खालिस्तानी नेता गुरवंश पन्नू की हत्या केस ने सोपारी नो विवाद वैश्विक बन्यो छे। एक लाख डॉलर कैनेडा में रहता खालिस्तानी नेता पन्नू की हत्या नो सोपारी आपवा मुद्दे अमेरिका ए निखिल गुप्ता ने लईने चौंकावनारो खुलासो कर्यो छे, जेमांथी एक बाबते निखिल गुप्ता नो गुजरात केस माथी मुक्त करवा माटेनो अहेवाल पण सामे आव्यो। खेड़ा सीरप कांड में बे दर्दी असारवा सिविल में सारवार हेठ छे, जेमां एक 72 वर्षीय साकड़भाई सोढ़ा की हालत गंभीर छे। साकड़भाई सोढ़ा बे दिवस में हॉस्पिटल में दाखल थया छे, ते समय ज तेने श्वास लेवामां तकलीफ पड़ी रही हती, जेथी तेमने गई काले वेंटिलेटर पर मुकवामां आव्या हता। तो बीजी तरफ 35 वर्षीय अमित सोढ़ा ने आंख में जाखमनी फरियाद छे, जो कि अमित सोढ़ाए अगाउ खानगी हॉस्पिटल की सारवार लीधी छे। खेडूतो रवि पाकना काम में लाग्या छे, परंतु जूनागढ़ना बिलखा यूरिया खातर की तंगी जोवा मळी रही छे। बिलखा में गत 29 नवम्बरे सांजे यूरिया भरेली खातर की गाड़ी आवी हती, परंतु कंपनी तरफ थी पहली खातर वितरण थयुं हतुं अने छेल्ला बे दिवसथी खेडूतो यूरिया माटे धर्मना धक्का खाई रह्या छे, परंतु हजु सुधी तेओने खातर मळ्युं नथी। गोंडलना सिविल हॉस्पिटलवाळो पुल आज थी 5 दिवस माटे तमाम वाहनों माटे बंद जाहिर करवामां आव्यो छे। पांजरापुर पुल लोड स्टेरिंग माटे 5 दिवस बंद राख्या बाद सिविल हॉस्पिटलवाळो पुल तमाम वाहनों माटे बंद करवामां आव्यो छे। सिविल हॉस्पिटलना राजवी कार्डनो पुल तारीख 1-5 सुधी लाइट मोटर व्हीकल सहितना तमाम वाहनों पर प्रतिबंध मूक्यो छे, जे अंगे अधिक जिला मेजिस्ट्रेट जाहेरनामुं बहार पाड्युं छे। संतरामपुर तालुकाना वातावरण में अचानक पलटो जोवा मळ्यो छे अने कमोसमी वरसाद वरस्यो हतो। फरी एक वक्त कमोसमी वरसादे खेडूतोनी चिंता में वधारो कर्यो छे। मावठाना पगले डांगर मकाई तुवेर अने चणाना पाकने भारे नुकसानीनी भीती छे। सुरेन्द्रनगरना वढवाणमां फरी व्याजखोरोनो आतंक सामे आव्यो छे। वढवाणनो युवक कड़िया काम करतो हतो, जेमां खोट आवी जता 18-19 व्याजखोरो वसूली माटे मानसिक त्रास आपता हता। युवक पासेथी तमाम लोको 10% लईने 15% सुधीनो व्याज वसूलात करता हता, जेना मानसिक त्रासथी कंटाळी युवक गाम मूकी फरार थई गयो हतो, जेथी परिवारे वढवाण पोलीस मथके पहोंची न्याय माटे मांग करी हती। अमदावाद में विश्व एड्स दिवस की उजवणी करवामां आवी हती। अमदावाद में सिविल हॉस्पिटल में एड्स अंगे जनजागृति रेली काढवामां आवी हती। आ प्रसंगे शिक्षण मंत्री कुबेर डिंडोर तेमज तमाम धर्मना धर्मगुरुए रेली अने फ्लेग ऑफ करीने प्रस्थान करावी हतुं। रेली द्वारा लोकोने एड्स अंगे जागृत करवामां आव्या हता। अमदावाद में गुजरात यूनिवर्सिटी सेनेट होल में यूथ स्किल इनोवेशन कार्यक्रम योजायो हतो। बे दिवस चालनार कार्यक्रमनुं गृहमंत्री हर्ष संघवीना हस्ते उद्घाटन करवामां आव्युं हतुं। आ कार्यक्रममां यूनिवर्सिटीमां अभ्यास करता विद्यार्थीओ सहित देश विद्यार्थीओ पण हाजर रह्या हता। राजकोटना मालवीय नगर नजीक आवेला चामुंडा नगर विस्तार में अस्थिर मगजना युवकनो आतंक सामे आव्यो छे। अस्थिर मगजनो युवक स्थानिक रहीशोना घर अने वाहनों में तोड़फोड़ करी परेशान करतो होवानुं स्थानिकोनुं कहेवुं छे। युवक सामे कार्यवाही करवानी मांग करवामां आवी रही छे। वडाप्रधान नरेन्द्र मोदी वर्ल्ड क्लाइमेट एक्शन समिट COP28 में भाग लेशे, जेना पगले पीएम मोदी दुबई पहुंचता ज तेमनुं स्वागत करवामां आव्युं हतुं अने भारे भीड़ पण जामी हती। तो भारतीय डायस्पोरना सभ्योए साहजा से अच्छा हिंदुस्तान हमारा नारा पण लगाव्या हता। तो पीएम मोदीए ट्वीट करीने कह्युं छे के COP28 समिटमां भाग लेवा दुबई पहोंच्यो छुं। समिटनी कार्यवाहीने राह जोई रह्यो छुं, जेनो उद्देश्य वधु सारा ग्रहनुं निर्माण करवानुं छे। COP28 तरीके ओळखाता युनाइटेड नेशन्स कॉन्फरन्स ऑफ पार्टीज अने क्लाइमेट दरमियान मोदी वर्ल्ड क्लाइमेट एक्शन समिटमां भाग लेशे। ग्रीनहाउस गेसना उत्सर्जनने घटाडवा अने आबोहवा परिवर्तनने असरकारक रीते निपटावानी रीतो उपर पण चर्चा करवा माटे घणा विश्व नेताओ क्लाइमेट एक्शन समिटमां हाजरी आपवाना छे। वडाप्रधान मोदी क्लाइमेट चेन्ज कॉन्फरन्स में भाग लेवा बे दिवस माटे दुबईना प्रवासे छे। आ समिट में उत्सर्जन घटाडवा अने हवामान संबंधित घटनाओनो सामनो करवा माटे विकासशील देशों समर्थन मेळववा माटे ध्यान केन्द्रित कराशे। आ जलवायु अंगे यूएननी कॉन्फरन्स ऑफ
પ્રોપર્ટીઝમાં 28મી બેઠકનો એક ભાગ છે, તેથી જ સીઓપી 28 નામ આપવામાં આવ્યું છે. આ સમિટમાં વિશ્વભરના નેતાઓ ગ્રીનહાઉસ ગેસના ઉત્સર્જનને ઘટાડવા અને આબોહવા પરિવર્તનનો સામનો કરવા માટે ચર્ચા કરશે. પીએમ મોદી ભારતના મહત્વાકાંક્ષી જળવાયુ પરિવર્તન એજન્ડા સંબંધિત મુદ્દા ઉપર પોતાના વિચારો રજૂ કરશે. વાયુ પ્રદૂષણથી મોતને લઈને ચિંતાજનક ખુલાસો થયો છે. આ ખુલાસો મુજબ દુનિયામાં વાયુ પ્રદૂષણના પગલે 83 લાખથી વધુ લોકો વર્ષે મૃત્યુ પામે છે. સૌથી વધુ મોત ચીન અને ભારતમાં થાય છે. બંને દેશમાં થઈ રહેલા 45 લાખ જેટલા લોકો દમ તોડી દે છે. જર્મનીના કેમેસ્ટ્રી ઇન્સ્ટિટ્યૂટના સંશોધકોએ વિવિધ ડેટાના આધારે અહેવાલ રજૂ કર્યો છે. પીએમજેમાં છપાયો એ રિપોર્ટ પ્રમાણે આઉટડોર વાયુ પ્રદૂષણના પગલે ભારતમાં 20 લાખથી વધુ લોકોના મોત થઈ રહ્યા છે. ચીન પછી આ મામલે ભારત વિશ્વમાં બીજા ક્રમે છે. તો ચીનમાં વર્ષે 28% જેટલા લોકો વાયુ પ્રદૂષણના કારણે મૃત્યુ પામે છે. આઉટડોર વાયુ પ્રદૂષણ એટલે કે કારખાનામાંથી ઉત્સર્જિત થતી ખરાબ હવા, ખેતીનો પાક લીધા બાદ વધેલો કચરો બાળવાથી નીકળતો વાયુ કે પછી સરકારી તંત્ર દ્વારા થતા કચરાના નિકાલના કારણે સર્જાતો વાયુ મુખ્ય છે. પાંચ રાજ્યોની વિધાનસભા ચૂંટણી પૂર્ણ થયા બાદ આજથી એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો થયો છે. 10 કિલો કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં 21 થી 25 રૂપિયા સુધીનો વધારો શીખવામાં આવ્યો છે. તેથી રાજધાની દિલ્હીમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડર માટે 1796.50 રૂપિયા ચૂકવવા પડશે. સમાચારમાં સબસિડીવાળા 14.2 કિલોગ્રામ ઘરેલું એલપીજીના ભાવમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. સામાન્ય એલપીજી સિલિન્ડર ગ્રાહકોને ન તો કોઈ રાહત મળી છે અને ન તો તેમના ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો છે. કેરળના કુન્નરમાં કાર્યક્રમ સંબોધન દરમિયાન કોંગ્રેસ પાર્ટીના નેતા રાહુલ ગાંધીએ જણાવ્યું છે કે રાજકારણી તરીકે આપેલી લેખકોની જેમ વર્તવાની જરૂર છે. જે પણ સત્ય આપણા મનમાં આવે છે તે લોકો સમક્ષ મૂકવાની જરૂર છે. વર્તમાન સમયમાં આ ઘણું અઘરું કામ છે, કારણ કે લોકોને સત્ય પસંદ પડતું નથી. વાસ્તવિકતા એ છે કે રાષ્ટ્ર નિર્માણ જૂઠાણાના આધારે નહીં પરંતુ સત્યના માર્ગે હાંસલ થઈ શકે છે. આપણે સ્વતંત્રતા સેનાનીઓ અને આપણે આ વાત શીખવાની છે. સત્ય માટે સમય અને સંયમની જરૂર પડે છે, પરંતુ એ અન્ય કોઈ વસ્તુ કરતાં વધુ શક્તિશાળી છે. પાંચ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીને લઈને જારી કરવામાં આવેલા એક્ઝિટ પોલ ઉપર પ્રતિક્રિયા આપતા છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી અને ભાજપના નેતા રમણસિંહે જણાવ્યું હતું કે એક વસ્તુ સ્પષ્ટ છે કે વર્તમાન સ્થિતિ પ્રમાણે કોંગ્રેસ પાર્ટીના વોટ બેંક અને બેઠકમાં ઘટાડો જોવા મળી ગયો છે. 3 થી 4 એક્ઝિટ પોલ પ્રમાણે કોંગ્રેસની બેઠકમાં 69 થી 42 સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે ભાજપની બેઠકમાં વધારો થયો છે. પ્રદેશમાં કોંગ્રેસની સરકાર બનવા છે, જ્યારે ભાજપ છત્તીસગઢમાં જંગી બહુમતી સાથે સરકાર બનાવશે. છત્તીસગઢ વિધાનસભાની કુલ 90 બેઠકો માટે 2 તબક્કામાં મતદાન યોજવામાં આવ્યું હતું અને હવે 3 ડિસેમ્બરના રોજ મતગણતરી કરવામાં આવશે. એક્ઝિટ પોલ વિશે પ્રતિક્રિયા આપતા ઉદ્ધવ ઠાકરે સમૂહની શિવસેનાના નેતા સંજય રાઉતે જણાવ્યું છે કે કોંગ્રેસ પાર્ટીના સારા દિવસો હવે નજીક આવી રહ્યા છે અને તેમને સમજવા માટે અમારે કોઈ એક્ઝિટ પોલની જરૂર નથી. કોંગ્રેસ પાર્ટીની જીત એટલે વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનની જીત છે. ઘણા રાજ્યોમાં વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનના સાથી પક્ષ ચૂંટણી લડી રહ્યા નથી, પરંતુ કોંગ્રેસની જીતથી તેમને પણ જીત મળશે. કોંગ્રેસ પાર્ટી રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગેના નેતૃત્વમાં 5 રાજ્યોની વિધાનસભાની ચૂંટણીમાં જીત મેળવશે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને દેશને વધારવા અંગે નિવેદન સામે આવ્યું છે. રશિયાના રાષ્ટ્રપતિએ દેશની મહિલાઓને વિનંતી કરતા કહ્યું છે કે તેઓ 7-8 કે તેથી વધુ બાળકોને જન્મ આપે તો તેમની સરકાર તરફથી મહિલાઓને આર્થિક સહાય પણ આપવામાં આવશે. ભવિષ્યમાં યુક્રેન જેવા યુદ્ધો માટે સૈનિકોની કમી સર્જાય તે માટે રાષ્ટ્રપતિ પુતિને આ પ્રકારનું નિવેદન આપ્યું છે. પુતિન ઈચ્છે છે કે રશિયાના લોકો તેમના પરિવારને પહેલાના રશિયાના ઝારવાદી પરિવારની જેમ મોટા બનાવે. જોકે એક રિપોર્ટ અનુસાર 14 કરોડથી વધુની વસ્તી ધરાવતા રશિયામાં છેલ્લા કેટલાય વર્ષોમાં જન્મદરમાં ઘટાડો જોવા મળ્યો છે. યુક્રેન ઉપર રશિયાનું આક્રમણ લોકોને બાળકો પેદા કરતા અટકાવવા માટે પણ જવાબદાર છે, પરંતુ વ્લાદિમીર પુતિનના વધુ બાળકો પેદા કરવાના નિવેદન ઉપર રશિયામાં વિવાદ ઉભો થયો છે.
हमास અને ઇઝરાયલ વચ્ચે ચાલતા યુદ્ધ વિરામ દરમિયાન સતત લોકોનું આદાન પ્રદાન ચાલી રહ્યું છે ત્યારે હમાસે વધુ 6 ઇઝરાયેલી બંધકોને મુક્ત કર્યા છે હમાસ અને ઇઝરાયલ વચ્ચે ચાલતા ગાઝા પટ્ટીમાં મુક્ત કરાયેલા 6 બંધકો ગુરુવારે મોડી રાત્રે ઇઝરાયલ પરત ફરી રહ્યા હતા ઇઝરાયેલના વડાપ્રધાન કાર્યાલયે જણાવ્યું છે કે યુદ્ધ વિરામ વિસ્તરણ સમાપ્ત થયાના કલાકો પહેલા 6 બંધકો પાછા ફર્યા હતા જેમાં 4 પુખ્ત વયના અને 7 વર્ષની છોકરી અને 18 વર્ષીય પુરુષનો સમાવેશ થાય છે 6 પુરુષોને મુક્ત ફ્રેન્ચ ઇઝરાયેલી દ્વિનાગરિક સહિત 2 મહિલા મુક્ત થયા પછી કુલ મુક્ત બંધકોની સંખ્યા 8 ઉપર પહોંચી ગઈ છે 5 રાજ્યોની વિધાનસભા ચૂંટણી સમયે સત્તાપક્ષ તથા વિપક્ષ મતદારોને પ્રભાવિત કરવા માટે વચનો આપી રહ્યા છે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કેરળના વાયનાડમાં સુલતાન બારે ખાતેથી ડાયગ્નોસ્ટિક ઓક્સિજન પ્લાન્ટ નવા બ્લોકના ઉદઘાટન કાર્યક્રમમાં હાજરી આપી હતી આ કાર્યક્રમને સંબોધિત કરતી વખતે કોંગ્રેસ નેતાએ ગરીબ વર્ગ માટે નીચલા દરે આરોગ્ય સેવા ઉપલબ્ધ કરાવવા ઉપર ભાર મૂક્યો હતો તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાજસ્થાન સરકારે સસ્તી હેલ્થ કેર તરફ કામ કર્યું છે જો કે 2024માં કોંગ્રેસ સત્તામાં આવશે તો આ પ્રકારના વિચારોને સમગ્ર દેશમાં લાગુ કરવાનો પ્રયાસ કરશે મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી ઉમા ભારતીએ રાજ્ય સરકારના વડા શિવરાજસિંહ ચૌહાણ ઉપર આકરા પ્રહારો કર્યા છે રાજ્યમાં ચાલતા ગેરકાયદેસર ખાણકામ અને દારૂ માફિયાઓને લઈને તેમની જ પાર્ટીની સરકારને ઘેરી હતી અને ઉમા ભારતીએ કહ્યું હતું કે ગેરકાયદે ખનન દારૂ માફિયા અને વીજળી માફિયાના વિકાસ પાછળ સૌથી મોટો આરોપી સરકારમાં જ બેઠેલો છે હું આ વિષય ઉપર વાત કરવા કોઈ રાજ્યમાં વિશેષ વાત નહીં કરું ઉમા ભારતીએ ભાજપને ચેતવણી આપતા કહ્યું છે કે પાર્ટીના ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે નહીં તો તેમણે પણ 2003માં કોંગ્રેસ જેવી સ્થિતિનો સામનો કરવો પડશે તેમણે કહ્યું છે કે હું ઈચ્છું છું કે મોદી 50 વર્ષ સુધી વડાપ્રધાન બની રહે મને લાગે છે કે મોદીજી આ દેશને સુધારશે દિલ્હીની આમ આદમી પાર્ટી સરકારે 1 ડિસેમ્બરથી હું પણ કેજરીવાલ નામની ઝુંબેશની શરૂઆત કરી છે આ ઝુંબેશમાં લોકોને પૂછવામાં આવશે કે શું ધરપકડ કરવામાં આવ્યા બાદ કેજરીવાલે સીએમ પદ ઉપરથી રાજીનામું આપી દેવું જોઈએ કે જેલની અંદરથી સરકાર ચલાવવી જોઈએ 1 ડિસેમ્બરથી શરૂ થયેલી સિગ્નેચર ઝુંબેશનો પહેલો તબક્કો 1 ડિસેમ્બરથી 20 ડિસેમ્બર સુધી ચાલશે જ્યારે 21 ડિસેમ્બરથી શરૂ થયેલા બીજા તબક્કામાં જનસંવાદ કાર્યક્રમ યોજાશે પશ્ચિમ બંગાળ વિધાનસભા કથિત રીતે રાષ્ટ્રગીતનું અપમાન કરવા બદલ ભાજપના 12 ધારાસભ્યો સામે કોલકાતાના હેર સ્ટ્રીટ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે ભાજપના નેતા અગ્નિમિત્રા પોલે જણાવ્યું છે કે મેં બંગાળના લોકો વતી વિરોધ પ્રદર્શન કર્યું છે માટે અમારા ધારાસભ્યો વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે મમતા સરકારે બંગાળના લોકો સાથે છેતરપિંડી કરી છે તૃણમૂલ કોંગ્રેસે જબરદસ્ત ભ્રષ્ટાચાર કર્યો છે મુખ્યમંત્રી મમતા બેનર્જીએ અગાઉ પણ આપણી સેના નૌકાદળ અને વાયુસેના ઉપર સવાલ ઉઠાવ્યા હતા શું આપણે મમતા બેનર્જી પાસેથી રાષ્ટ્રવાદ શીખવાની જરૂર છે જે 2021માં રાષ્ટ્રગીત વગાડવામાં આવી રહ્યું હતું ત્યારે ખુરશી ઉપર બેઠા હતા પરંતુ શું તેમની સામે કોઈ ગુનો દાખલ કરવામાં આવશે ફરી એકવાર ભારતીય વાયુસેનાની તાકાતમાં વધારો થવા જઈ રહ્યો છે ભારત સરકારે ભારતીય વાયુસેનાની તાકાતને વધુ વધારવા માટે તેજસ એરક્રાફ્ટ અને પચન હેલિકોપ્ટરની ખરીદીને મંજૂરી આપી છે સૂત્રોના જણાવ્યા અનુસાર સંરક્ષણ સંપાદન પરિષદે 97 વધારાના તેજસ ફાઈટર એરક્રાફ્ટ અને લગભગ 150 પ્રચંડ હેલિકોપ્ટરની ખરીદીને મંજૂરી આપી હતી રક્ષામંત્રી રાજનાથસિંહની અધ્યક્ષતામાં ડિફેન્સ એક્ઝિબિશન કાઉન્સિલરે ભારતીય વાયુસેના દ્વારા તેના સુખોઈ 30 ફાઈટર ફ્લીટને અપગ્રેડ કરવાના પ્રસ્તાવને પણ મંજૂરી આપી હતી મેગા પ્યોરમેન્ટ પ્રોજેક્ટ્સ અને સુખોઈ 30 અપગ્રેડ પ્રોગ્રામ ઉપર 1.3 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ થવાની ધારણા છે છ મહિના પહેલા પાકિસ્તાન ગયેલી અંજુ હવે ભારત પરત ફરી છે જો કે હજુ સુધી એવી કોઈ માહિતી મળી નથી કે અંજુ કાયમ માટે ભારત આવી કે પાકિસ્તાન પરત જશે થોડા દિવસ પહેલા પાકિસ્તાની મીડિયા સાથે વાત કરતા નસરુલ્લાએ કહ્યું હતું કે અંજુ ભારત પરત જાય છે અને તેને ડ્રોપ કરવા માટે પોતે વાઘા બોર્ડર જશે તો રાજસ્થાનના અરવલથી ભાગી પાકિસ્તાનમાં પોતાના પ્રેમી નસરુલ્લા સાથે નિકાહ કરીને ફાતિમા બનેલી અંજુ વાઘા બોર્ડર થઈને ભારત પહોંચી હતી અંજુ ત્યારે ભારત પહોંચી ત્યારે તેના પરિવારમાં ન કોઈ ખુશીનો માહોલ હતો અને ન કોઈ મીડિયા સાથે વાત કરવા માટે તૈયાર હતો આ સાથે 6 મહિનામાં અંજુના પરિવારના સભ્યો સાથે શું થયું તે ફક્ત ગામના લોકો જ જાણે છે
અમેરિકામાં ખાલિસ્તાની આતંકવાદી પન્નુની હત્યાના પ્રયાસના કેસમાં ગુરુવારે ન્યૂયોર્ક પોલીસે ચાર્જશીટ બહાર આવી છે, જેમાં ભારતીય નાગરિક નિખિલ ગુપ્તા ઉપર પન્નુની હત્યાનો પ્રયાસ કરવાનો આરોપ છે. ન્યૂયોર્ક પોલીસના અધિકારીઓએ રજૂ કરેલી ચાર્જશીટ મુજબ આરોપીએ ભારત સરકારના એક અધિકારી આમ કરવાનું કહ્યું છે. જો કે ચાર્જશીટમાં ભારતીય અધિકારીના નામનો ખુલાસો કરવામાં આવ્યો નથી. તેને CC1 તરીકે સંબોધિત કરવામાં આવી રહ્યું છે. ચાર્જશીટ મુજબ CC1 ભારત સરકારને એક એજન્સીનો કર્મચારી છે, જેણે પોતાને અનેક પ્રસંગોએ વરિષ્ઠ ફિલ્ડ ઓફિસર તરીકે ગણાવ્યું છે. તે સુરક્ષા વ્યવસ્થા અને ગુપ્ત માહિતી માટે જવાબદાર છે.